नमस्कार दर्शक मित्रों, હું છું પિનલ. સુરત ચેનલના સમાચારમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર. જીએસટીના મુદ્દે સુરત શહેરની 170 માર્કેટોની 70,000થી વધુ દુકાનો જડબેસલાક બંધ. 1 જાન્યુઆરીથી 5%ના બદલે 12% જીએસટીના અમલથી વેપારીઓમાં રોષ. જીએસટીના મુદ્દે વિરોધ કરતા લિંબાયત ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલના કારખાનેદારોની અટકાયત. કાઈ પટ્ટી બાંધી સૂત્રોચ્ચાર કરી કારખાનેદારોએ વિરોધ નોંધાવ્યો હતો. પુણાની વધુ એક સોસાયટીએ જાહેર રોડ પર કચરો નાખી વિરોધ પ્રદર્શન કર્યું. ડોર ટુ ડોર કચરાના કલેક્શનથી કામગીરીમાં કોન્ટ્રાક્ટરનું મનસ્વી વલણ. સિંગણપોરમાં ખાનગી માલિકીના પ્લોટમાં પાથરના પાથરી પેટીઓ રહેતા માર્કેટે મનપાએ સીલ કર્યું. રિંગરોડ નીચે ગટરનો ખાડો કરી માત્ર પેચવર્ક કરાયું. રસ્તો બેસી જતા કપચી ભરેલી ટ્રક ફસાતા તંત્રની પોલ ખુલી. અને સુરત શહેરમાં 31st ને લઈ પોલીસે કડક પેટ્રોલિંગ શરૂ કર્યું. રાત્રિના 11 વાગ્યા પછી રોડ પર ઉજવણી કરતા લોકો સામે પોલીસ કાર્યવાહી કરાશે. વધુ સમાચાર વિગતવાર. 1 જાન્યુઆરી 2022થી કાપડ ઉદ્યોગની વેલ્યુ ચેઇન પર 12% જીએસટી દરના વિરોધમાં ટેક્સટાઇલ ફેડરેશન ઓફ સુરત ટ્રેડર્સ દ્વારા 30 ડિસેમ્બરના રોજ શહેરની તમામ 170 કાપડ માર્કેટની 70,000થી વધુ દુકાનો બંધ રાખવા એલાન આપવામાં આવ્યું હતું. જેને ધ્યાનમાં રાખીને આજે માર્કેટ જડબેસલાક બંધ રાખવામાં આવ્યું છે. વેપારીઓએ રોષપૂર્વક દુકાનો બંધ રાખી છે. ટેક્સટાઇલ માર્કેટ સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા અલગ અલગ જગ્યા પર વિરોધના કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા છે. કાપડ ઉપર જીએસટીના 5%થી વધારીના તારીખ 1 જાન્યુઆરી 2022થી 12% કરવામાં આવશે, જેને લઈને વેપારીઓમાં રોષ દેખાઈ રહ્યો છે. આ અંગે જીએસટી કાઉન્સિલમાં સુરતના વેપારીઓ દ્વારા સતત રજૂઆતો કરવામાં આવી હતી. સતત વિરોધ કર્યા બાદ પણ જીએસટી કાઉન્સિલ દ્વારા કોઈ હકારાત્મક વલણ ન દાખવતા આખરે ફેડરેશન ઓફ સુરત ટેક્સટાઇલ ટ્રેડર્સ એસોસિએશન દ્વારા 30 ડિસેમ્બરે સંપૂર્ણ ટેક્સટાઇલ માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જો કે કાપડ વેપારીઓની કેન્દ્ર સરકાર દ્વારા કોઈપણ જાતનું હકારાત્મક વલણ દાખવવામાં ન આવતા છેવટે ગુરુવારે સુરત શહેરની 170 માર્કેટોના 70,000થી વધુ દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ નોંધાવી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આશ્ચર્યની વાત એ છે કે સુરતના સાંસદ અને ટેક્સટાઇલ મંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ પોતે પણ માને છે કે જીએસટી 12% કરવાને કારણે ટેક્સટાઇલ ઉદ્યોગમાં ભારે મુશ્કેલી પડી શકે છે. છતાં પણ સરકાર સંશોધનો પણ માનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. જીએસટી કાઉન્સિલ દ્વારા એટલી પણ અહીં ધરપત નથી આપવામાં આવી કે તમે કરેલી રજૂઆત અંગે અમે ફેર વિચારણા કરીશું. એક તરફ વેપારીઓની રજૂઆત કરતા રહ્યા અને જીએસટી કાઉન્સિલના અધિકારીઓ મૌન સેવીને બેસી રહ્યા હતા, જેને કારણે વેપારીઓમાં સતત રોષ વધતો રહ્યો છે. હોસ્ટાના પ્રમુખ મનોજ અગ્રવાલે જણાવ્યું કે જીએસટીના દર ન વધારવા માટે અમે એક દિવસ માટે ટોકન સ્ટ્રાઇક રાખી છે. અમે અમારી વાત જીએસટી કાઉન્સિલ સુધી પહોંચાડવાના પ્રયાસ કરી રહ્યા છીએ. અમારા આ બંધના એલાનમાં કોઈ પણ પ્રકારનું કોઈનું રાજકીય હિત નથી. માત્ર ને માત્ર વેપારી સંગઠનો જ સક્રિય છે. અમને પૂરતી અપેક્ષાઓ છે કે અમારા સ્થાનિક ધારાસભ્ય અને ટેક્સટાઇલ મંત્રીની રજૂઆતના કારણે જીએસટી કાઉન્સિલ લીધેલા નિર્ણયમાં તેઓ ફરી એક વખત ફેર વિચારણા કરશે. તમામ વેપારી સંગઠનો કોરોના સંક્રમણને ધ્યાનમાં રાખીને કોઈપણ જગ્યાએ મોટી સંખ્યામાં એકત્રિત થવાના નથી. આમ ગુરુવારે કાપડ ઉદ્યોગ બંધ રહેતા રિંગરોડ વિસ્તારમાં ટ્રાફિકની અવરજવર નહીવત જોવા મળી હતી. દુકાનો બંધ હોવાથી અન્ય કારીગરોને એક દિવસની રજા મળી હોય તેવું જોવા મળી રહ્યું છે. ચંપાલાલ બોધરા, મહામંત્રી ફોસ્ટા. देखिए, भारत सरकार द्वारा कपड़ा उद्योग पर जीएसटी दर 5% था, उसको वो अभी नई अधिसूचना जारी करके और 12% जो टैक्स लगाया गया है उसके विरोध में आज संपूर्ण रूप से सूरत कपड़ा बाजार के 185 मार्केटों के 65,000 व्यापारियों ने तथा जितने भी हमारे टेक्सटाइल के सारे घटक है, चाहे वीवर्स है, एम्ब्रॉयडरी है, सभी ने बंद करके ये विरोध जताया है कि कपड़ा उद्योग में 5% से ज़्यादा जीएसटी नहीं होना चाहिए. 12% जीएसटी होने के बाद
गरीब व्यापारी तथा गरीब पब्लिक और छोटे व्यापारी पे ये निश्चित रूप से बेरोजगारी को धकेलने वाला साबित होगा और आगामी दिनों में पुनः इसे 5% दे करके और व्यापार हित के लिए आप राहत प्रदान करें। माननीय वित्त मंत्री श्री निर्मला सीतारमण जी से भी हमने मुलाकात करके इस बात को समझाया था। उसके बाद कपड़ा मंत्री पीयूष गोयल जी ने भी उस चीज़ को रेफर किया था कि GST दर 5% से ज़्यादा नहीं होनी चाहिए, परंतु हमारी कोई सुनवाई नहीं होने के बाद आज देश के सभी संगठनों से मिलकर के हमने सूरत के 185 कपड़ा मार्केटों के 65,000 व्यापारियों ने GST को वापस 5% करवाने के लिए विरोध करके बंद रखा है। गोकुल चंद बजाज, वाइस प्रेसिडेंट फोस्टा। गोकुल जी, आज मार्केट बंद रखा जाए क्या कहेंगे आप? देखिए, ऐसा है कि मार्केट हमने आज टोकन स्ट्राइक के हिसाब से बंद रखा है। सरकार से हमारी ये मांग है कि जो 12% का नोटिफिकेशन आपने जो इशू किया है और उसको 1 जनवरी से जो लागू करने वाले हो, आप उसको कैंसिल करें। कपड़ा जो है एकदम निम्न वर्ग के उपयोग की चीज़ है, मध्यम वर्ग के उपयोग की चीज़ है, सामान्य वर्ग के उपयोग की चीज़ है। और सरकार की जो ये नीति है मध्यम वर्ग, जब कपड़े पे 5% GST लगी थी तब भी हमने सरकार से ये मांग की थी कि कपड़े को GST के दायरे से बाहर रखा जाए, कपड़े की ट्रेडिंग को GST के दायरे से बाहर रखा जाए। जब सरकार ने हमको ये कहा था कि भाई ये कपड़े की हमारी GST की चेन पूरी नहीं होती है, आप हमारी इस बात पे एग्री हो जाओ कि हम इसको निचले स्तर पे, यानी जो सबसे नीचे की जो GST की दर है, यानी कि 5% में आपको रखेंगे ताकि आपको भी दिक्कत नहीं हो और हमारी चेन भी पूरी हो जाए। तो सरकार को हम की बात को हमने मान देते हुए इस बात को मान ली थी कि भाई 5% के, लेकिन अब सरकार जो है 12% करने जा रही है, उससे कपड़ा उद्योग पूरा का पूरा बड़ा प्रभावित होगा। 5% GST की वजह से भी कपड़ा उद्योग काफ़ी प्रभावित हुआ। सूरत में कम से कम 20-30% दुकानें बंद हो गई, छोटे रोजगार बेरोजगार हो गए, कारीगर बेरोजगार हो गए, छोटे दुकानदारों को बड़ी तकलीफ हो रही है। इसलिए हम सरकार से ये मांग करते हैं कि ये जो 12% वाली बात है ये बहुत ही कष्टदायक है, आप कृपया हमारी बात पर सहानुभूतिपूर्वक विचार करके और कपड़े को 5% के GST दायरे में रखें, ऐसी हमारी मांग है सरकार से। सहानुभूतिपूर्वक विचार करें, अन्यथा हमको आंदोलन करना पड़ेगा, नो व्हीलिंग में जाना पड़ेगा या और कुछ करना पड़ेगा। हम तो सरकार के साथ में, सरकार से हम हमारी जो मांग है, जायज़ मांग है, जो जिसकी आधार है, उस मांग के पीछे तर्क है, उस मांग को मान ले, ऐसी हम सरकार से आशा रखते हैं। और हमें आशा है कि सरकार जो GST काउंसिल की मीटिंग बुलाई है उसमें इस बात को, हमारी मांग को स्वीकार कर लेंगे, ऐसी हमारी को आशा है। कापड़ ऊपर 5% GST ना बदले 12% GST ना पगले गुरुवारे कापड़ उद्योगो एक दिवस नी हड़ताल पाड़ी वेपार उद्योग बंद राख्यो छे। वेपारीओनी आ हड़ताल मां लिंबायत गोविंदनगर इंडस्ट्रियल ना लूम्स ना कारखानेदारो पण जोड़ाया हता। गोविंदनगर इंडस्ट्रियल मां कारखानेदारोए विरोध नोंधावी सरकार विरुद्ध नारेबाजी करी हती। कारखानेदारोए काई पट्टी बांधी विरोध करता लिंबायत पोलीस दोड़ी आवी हती। लिंबायत पोलीसे 8-10 कारखानेदारोनी अटकायत करी छे। घनश्यामभाई, અમારે ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ આવે, લિંબાયત એરિયો આવે, જે અમે 5% અને 12% કિરાશે એના વિરોધમાં અમે આજ કાળી પટ્ટી બાંધીને અને વિરોધ વ્યક્ત કરીએ છીએ। એક તો અત્યારે GST આવતા અને પેલું કોરોના આવતા મંદીના હિસાબે ઉદ્યોગ હાવ ઠંડો પડેલો છે, એમાંય 5% અને 12% કરેલા છે, તો અમે ભોગવાના ફોલો કરીને એ હિસાબે અમે વિરોધ કરીએ છીએ કાળી પટ્ટી બાંધીને। સાથે સાથે આજે અમે એક દિવસ ખાતા બંધ રાખેલા છે અને ફોગવાની જે આગળ ગાઈડલાઇન આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું। મારું નામ કેસરલી પીરસાદા, લિંબાયત ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના જનરલ સેક્રેટરી તેમજ ફોગવાના લિંબાયતના ઝોન કન્વીનર। આજરોજ લિંબાયત વિસ્તારમાં, લિંબાયત ઝોન વિસ્તારનો આખો પ્રોગ્રામ કાળી પટ્ટી પહેરીને ફોગવા એ જે વિરોધ પ્રદર્શન કરવા માટે જે આહવાન આપ્યું છે તેના ભાગરૂપે GST 5% જે 12% કરવામાં આવી રહી છે તેનો સખત વિરોધ કરવા માટે આ ટેક્સટાઇલના વિવર્સ બંધુ અહીંયા ભેગા થયા છે અને આજે આ વિરોધ કરી રહ્યા છે। GST જે 5% બદલે 12% થઈ રહી છે એ વેપાર ઉદ્યોગ ધંધાનો મૃત્યુ ગંડ વગાડશે એના માટે, અને બહુ સૌથી મોટી ઇન્ડસ્ટ્રી જે લોકોને રોજીરોટી પૂરી પાડે છે એના ઉપર ખૂબ વ્યાપક અસર પડશે, એના માટે આ વિરોધ પ્રદર્શન અને માર્કેટ જે બંધ છે એના વિરોધમાં અમે ટેકો આપી રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે। પુણા વિસ્તારમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં દિવાળી પછીથી ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડી રેગ્યુલર ન આવતી હોવાના કારણે સોસાયટી દ્વારા સ્થાનિક અધિકારીઓ, પદાધિકારીઓ અને જનપ્રતિનિધિઓને વારંવાર જાણ કરવા છતાં સમસ્યા ત્યાંની ત્યાં જ રહી છે।
સમસ્યાનું કોઈ નિરાકરણ ના આવતા આજરોજ સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીની બહાર જાહેર રસ્તા પર કચરો ઠાલવી વિરોધ નોંધાવ્યો હતો તથા કોન્ટ્રાક્ટરના મનસ્વી વલણ સામે પ્રશ્નો ઉઠાવતા કહ્યું કે જ્યારે ફોન કરીએ ત્યારે ગાડી ખરાબ હોવાના જવાબ અપાઈ રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં ફરી એકવાર ગાર્બેજ કલેક્શનની કામગીરી સામે લોકોનો રોષ જોવા મળ્યો છે. સ્માર્ટ સિટીમાં કરોડો રૂપિયાનું ખર્ચ માત્ર સુરત શહેરની સફાઈ પાછળ કરવામાં આવી રહ્યો છે ત્યારે કોન્ટ્રાક્ટરોના મનસ્વી વલણના કારણે સ્થાનિકોના ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રશ્ન માત્ર પૂણા વિસ્તારનો નથી પરંતુ ઘણી બધી સોસાયટી છે કે જેમાં નિયમિત રીતે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન કરવા માટે આવતી નથી. ડોર ટુ ડોર કલેક્શન માટેનો નિયત સમય હોવા છતાં પણ તેમની ગાડીઓ મનફાવે તે રીતે સોસાયટીઓમાં આવે છે. પૂણા આશીર્વાદ સોસાયટીમાં ગાર્બેજ કલેક્શનની નવી કામગીરીથી ત્રાસેલા લોકોએ પણ રોડ પર કચરો નાખીને વિરોધ પ્રદર્શિત કર્યો છે. સોસાયટીના લોકોની ફરિયાદ છે કે આ અનિયમિતતા સામે અનેકવાર પાલિકા અને નગરસેવકોને ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં ફરિયાદનું નિરાકરણ આવતું નથી. પાલિકા તંત્રની નગરસેવકોની આંખ ખુલે તે માટે જાહેર રસ્તા પર કચરો નાખીને વિરોધ પ્રદર્શન કર્યું છે. આશીર્વાદ સોસાયટીના પ્રમુખ રાજુભાઈ વેકરિયાએ જણાવ્યું કે પૂણા વિસ્તારમાં અમારી સોસાયટી સહિત ઘણી સોસાયટીમાં આ પ્રકારના પ્રશ્નો સતાવી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટર દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવતી નથી અને અધિકારીઓ પણ ગલ્લા તલ્લા કરે છે. આરોગ્ય અધિકારીને કહેવામાં આવે છે ત્યારે તે પણ તોછડાઈપૂર્વક જવાબ આપે છે. કોન્ટ્રાક્ટરો પાસેથી સખ્તાઈપૂર્વક કામ લેવાને બદલે તેઓ ફરિયાદ કરનાર સ્થાનિકને ખખડાવી નાખતા હોય તેવું તેમનું વર્તન હોય છે. આરોગ્ય અધિકારી અજીત ભટ્ટે જણાવ્યું કે આશીર્વાદ સોસાયટીની ફરિયાદ અમને મળી છે, જ્યાં યોગ્ય રીતે ગાર્બેજ કલેક્શન થતું નથી, નિયત સમય પ્રમાણે ગાડી ત્યાં જતી ન હોવાનું સ્થાનિકોએ ફરિયાદ નોંધાવી છે, જેને ધ્યાનમાં રાખીને કોન્ટ્રાક્ટરની આ બાબતે જાણ કરી છે. નિયમિત રીતે ગાડી ત્યાં જઈને કચરાનું કલેક્શન કરે તેના માટેની અમે તેની તાકીદ કરી છે. અમને ગાડી નથી જોતી એવી ફરિયાદ નથી મળી, પરંતુ આમ નિયમિત સોસાયટીમાં ગાડી આવતા હોવાની ફરિયાદ મળી છે. હું રાજુભાઈ વેકરિયા, આશીર્વાદ સોસાયટીના પ્રમુખ, એપી બાર પૂણા ગામ. આજે હાલમાં દિવાળી પછી આજ દિન સુધી કચરાવાળો રેગ્યુલર નથી. દર વખતે વારંવાર ફોન કરવા છતાં હજુ સુધી રેગ્યુલર નથી આવતા. ક્યારેક સવારમાં 6 વાગે આવે, ક્યારેક બપોર પછી આવે, ક્યારેક 12 વાગે આવે અને મન પડે એવો ટાઈમ એમણે એડજસ્ટ કરેલો હતો, છતાં બી રેગ્યુલર નથી. વારંવાર ફોન કરવા છતાં રેગ્યુલર હતો અને અત્યારે હાલ ફોન કરવા છતાં બી હું કે ગાડી ખરાબ છે, ગાડી ખરાબ છે, આવું અલગ અલગ ભાણા બતાવ્યા કરતા હતા. એના લીધે સોસાયટીના બૈરાઓ ઘણા બધા હેરાન થતા હતા. તો તેથી આજે નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ અમે કચરો રેગ્યુલર કરવામાં આવે, નહીંતર પછી અમે રોડ ઉપર નાખશું. આપણા અત્યારે નવા આરોગ્ય અધિકારીની બદલી થયેલી, જે ફટ સાહેબ કરી હોય છે, એટલા બધા ઇગોથી જે વાત કરે છે કે જાણે પોતાનું જ તે ઝોન હોય અને પ્રતિનિધિ પણ કોઈ ધ્યાન નહીં આપતા કે ભાઈ આવી રીતના આ રેગ્યુલર નહીં ચાલવું જોઈએ. અને એમની જગ્યાએ અમારે પોતે જાતે નિર્ણય લેવો પડે છે કે રોડ ઉપર આજે કચરો ફેંક્યો છે અને જ્યાં સુધી અમારો કચરો કલેક્ટ કરવામાં નહીં આવે રેગ્યુલર ટાઈમે, ત્યાં સુધી અમે રોડ ઉપર જ કચરો ફેંકશું. અને જ્યાં સુધી ભટ્ટ અને કોન્ટ્રાક્ટર અને અમારા જે તે આરોગ્યના અધિકારીઓ છે એ રૂબરૂ અમારી મુલાકાત નહીં લે, ત્યાં સુધી અમે રોડ ઉપર જ કચરો ફેંકશું. સિંગણપુર ચાર રસ્તા નજીક ખાનગી માલિકીના પ્લોટમાં પાથરના પાથરી પેટીઓ રહેતા આ માર્કેટની મનપાએ સીલ કર્યું હતું. સ્થાનિક નગરસેવક ચિમન પટેલના ઇશારે માર્કેટ સીલ કરાયાનો પાથરના વાળાઓએ આક્ષેપ કર્યો હતો. 2 દિવસમાં માર્કેટ ખોલવામાં નહીં આવે તો પાથરના વાળાઓએ આત્મવિલોપનની ચીમકી પણ આપી છે. મારું નામ મુરજીભાઈ રસુરભાઈ ગોહિલ. હાલ હું સિંગણપુર ચાર રસ્તા હરેકૃષ્ણ લેસ માર્કેટમાં સાડીનો ધંધો કરું છું અને ઘણા વર્ષોથી મારી રોજીરોટી ચલાવું છું. હાલ 20 દિવસ થી સુરત મહાનગરપાલિકાએ આ માર્કેટને સીલ મારેલું છે. એ સીલ ખોલવા માટે અમારી રજૂઆત કરવામાં આવે છે. આ સીલ નહીં ખોલવામાં આવે તો અમારે આત્મવિલોપન કરવાની ફરજ પડશે, જેથી કરી અને સુરત મહાનગરપાલિકા સ્થાનિક કોઓપરેટરો તમામને જાણ થાય કે 2 દિવસની અંદર અમારું સીલ ખોલી દેવામાં આવે. અમારી ફરિયાદ હાલ અમારા સ્થાનિક કોઓપરેટર સીમનભાઈ પટેલ દ્વારા સુરત મહાનગરપાલિકાને કરવામાં આવે છે. એના ઇશારે સુરત મહાનગરપાલિકા વારંવાર હરેકૃષ્ણ લેસ માર્કેટને સીલ મારી અને અમારી રોજીરોટી બંધ કરવામાં આવે છે. અમારું માર્કેટ સ્થાનિક અધિકારી દ્વારા એવું કહેવામાં આવે છે કે હાલમાં તમારું રોડ ઉપર દબાણ છે. ખરેખર રોડ ઉપર અમારું દબાણ નથી, અમે પોતાની માલિકીની અંદર અમારા પાથરણા પાથરી અને અમારી રોજીરોટી કરીએ છીએ. જે રોજીરોટી અમારી બંધ થવાથી અમને ઘણું બધું નુકસાન છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અમને 1 લાખ રૂપિયાની સહાય કરવામાં આવી હતી, જેના હપ્તા હાલ ચાલુ છે. એ હપ્તા અમારે કઈ રીતે ભરવા, કે અમારી રોજીરોટી બંધ હોય તો અમારા બાળકોનું ભરણ પોષણ કઈ રીતે કરવું અમારે, એટલે
अमारी मांगणी दिवस बे नी अंदर आ मार्केट खोलवामां नहीं आवे तो अमे आईना 120 परिवार साथे केरोसिन लई अने सिंगणपुर चार रस्ता उपर आत्मविलोपन करवा माटे तैयार छीए। રિંગ રોડ ઓવરબ્રિજ નીચે ટ્રક રસ્તો બેસી જતા ભૂવામાં ફસાઈ ગઈ હતી, જેથી તંત્રએ બેરિકેડ મૂકી ટ્રાફિકની સમસ્યા હળવી કરવાનો પ્રયાસ કર્યો છે। સહારા દરવાજા ખાતે બનેલા લોડેડ ટ્રક ફસાઈ જવાના કિસ્સા બાદ ટ્રકને ખાડામાંથી બહાર કાઢવા જેસીબી બોલાવવાની તૈયારી કરાઈ હતી। ઓવરબ્રિજ નીચે ડ્રેનેજ લાઇનના ખાડા કામકાજ દરમિયાન રસ્તા બેસી જતા ટ્રક ફસાઈ ગઈ હતી, જેથી તંત્ર દ્વારા કરાયેલી નબળી કામગીરીની પોલ ખુલી ગઈ હતી। સહારા દરવાજા ખાતે લોડેડ ટ્રક ફસાઈ જતા ટ્રાફિકની સમસ્યા સામે આવી હતી, જોકે ટ્રકના ખાડામાંથી બહાર કાઢવા માટે જેસીબી મશીનની મદદ લેવામાં આવી હતી। અત્રે ઉલ્લેખનીય છે કે ડ્રેનેજ લાઇન નખાયા બાદ રસ્તાનું પેચવર્ક બરાબર નહીં કરાતા રસ્તો બેસી ગયો હતો। ગુરુવારે સવારે 5:30 કલાકે એક ટ્રક ફસાઈ ગઈ હતી। કપચીભરી હજીરાથી કડોદરા જઈ રહેલી ટ્રક ખાડામાં ફસાઈ જવાના કારણે અનેક વાહનોની લાંબી લાઇન લાગી ગઈ હતી, જોકે ટ્રાફિકના જવાનોએ બેરિકેડ મૂકી ટ્રકને કોર્ડન કરી ટ્રાફિક ખુલ્લો કરવાનો પ્રયાસ કર્યો હતો। કાપડ માર્કેટ અને શાકભાજી માર્કેટવાળા ભરચક વિસ્તારમાં ફસાઈ ગયેલી ટ્રકને લઈ લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા। ટ્રકમાં નિયત કરતા વધારે માત્રામાં રેતી કપચી ભરી હોવાથી પણ રસ્તો બેસી ગયો હોવાનું સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું। આ પ્રકારે બેફામપણે ઓવરલેડેડ દોડતી ટ્રક પર પણ તંત્ર દ્વારા લાલ આંખ કરવાની જરૂર છે। સુરત શહેર સહિત રાજ્યમાં કોરોના વાયરસ અને ઓમિક્રોનના દહેશત વચ્ચે તંત્ર સજાગ બની લોકોને સોશિયલ ડિસ્ટન્સની સાથે માસ્ક પહેરવા પર પણ ભાર મૂકી રહ્યું છે, પરંતુ 31ને લઈને લોકો રસ્તા પર ઉતરી આવી ઉજવણી કરતા હોય છે, જેના કારણે કોરોના વાયરસનું સંક્રમણ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે। લોકો સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરી માસ્ક વગર ઉજવણી કરે તેવી દહેશત પણ દેખાઈ રહી છે। તે જોતા પોલીસ કમિશનર અજય તોમર દ્વારા સુરતીઓને અપીલ કરવામાં આવી છે કે પોતાના ઘરમાં પરિવાર સાથે રહી નવા વર્ષની ઉજવણી કરવી અને રાત્રિના 11 વાગ્યા પછી કર્ફ્યુનો સમય હોવાથી જો કોઈ રસ્તા પર આ રીતે ઉજવણી કરતા દેખાશે તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ પાર્ટી પ્લોટો અને ફાર્મ હાઉસ પર 31ને લઈને થતી પાર્ટીઓ પર પ્રતિબંધ મૂકી શહેર પોલીસને પેટ્રોલિંગ આદેશ આપવામાં આવ્યો છે। આમ 31ને લઈ ટોળાશાહીમાં ઉજવણી નહીં કરી પરિવાર સાથે રહી સલામતી રીતે નવા વર્ષની ઉજવણી કરવાની પોલીસ કમિશનર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેને લઈ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે। 31 ડિસેમ્બર સંપૂર્ણ વિશ્વમાં એવો દિવસ છે જ્યારે વીતેલા વર્ષને લોકો વિદાયમાન આપતા હોય છે અને નવા વર્ષની ઉજવણી કરતા હોય છે। સુરતમાં પણ લોકો બહુ જોશોખરોશથી આ ઉજવણી કરતા હોય છે, પણ હાલની કોરોનાની પરિસ્થિતિ ધ્યાને લેતા આ હિતાવે છે અને આના માટે જાહેરનામો પણ છે કે મોટી સંખ્યામાં લોકો ભેગા ના થાય, સોશિયલ ડિસ્ટન્સિંગની જે ગાઈડલાઇન્સ છે એની પાલના કરવામાં આવે, માસ્ક અચૂક લગાડીને બધા રાખે અને કોઈ પણ પ્રકારની એવી ઉજવણી જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થાય આ અત્યારે અનિચ્છનીય છે અને આ જાહેરનામાને વિરુદ્ધમાં પણ છે। તો આ પ્રકારના સુરતના શિસ્તપ્રિય લોકો કોઈ પરિસ્થિતિ ઊભી થશે નહીં જેમાં વધારે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય, નવ વર્ષની ઉજવણી પોતાના પરિવાર સાથે સ્મોલ ગ્રુપમાં પોતાના ઘરે પણ કરી શકાય છે। પોલીસ દ્વારા સંપૂર્ણ પ્રમાણે આખી વીતેલા વર્ષોની પરિસ્થિતિને ધ્યાને લેતા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, નાકાબંધી રહેશે જેમાં સિનિયર અધિકારીઓ પણ જોડાશે, કોઈ પણ જગ્યાએ અશિસ્ત ના થાય, અવ્યવસ્થા ના સર્જાય કે ટ્રાફિકની તકલીફ ના પડે આના માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે। આપને વિદિત છે કે 11 વાગ્યાથી રાત્રે કર્ફ્યુ લાગુ પડી જાય છે, તો 11 વાગ્યા પછી કોઈની ગેરજરૂરી હિલચાલ રોડ ઉપર ના થાય આના માટે હું તમામ નાગરિકોને ફરીથી વિનંતી કરું છું કે આ જાહેરનામાની અમલવારી કરીએ, પોતાના સ્વાસ્થ્ય, પોતાના પરિવારના સ્વાસ્થ્ય આ મુદ્દાને ખાસ કરીને ધ્યાનમાં રાખીને સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવી તમામ ગાઈડલાઇન્સની પાલના બધા કરે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કોરોનાના આ કાળમાં સુરત સુરક્ષિત રહેશે, બધાના સ્વાસ્થ્ય જળવાઈ રહેશે। ધન્યવાદ। સીમાડા નાકા સ્થિત જીએમ પટેલ નામના પેટ્રોલ પંપના માલિક અને મેનેજરને બાજુમાં દુકાનદાર તરીકેની ઓળખ આપી ગઠિયો 50,000 ના
छूटा तरीके 200 रुपयानी नोट आववानुं कही रोकड़ा 50,000 रुपया लई रफू चक्कर थई जता सरथाणा पोलीसे ठगाईनो गुनो नोंधी तपास हाथ धरी छे। सीमाड़ा नाका स्थित नटवरनगरनी बाजूमां आवेला जीएम पटेल नामना पेट्रोल पंप पर अठवाडिया अगाउ अजाण्यो युवान आव्यो हतो। युवाने पेट्रोल पंपना मालिकना पुत्र ब्रिजेश पटेल अने मेनेजर रामसिंह मांगूसिंह रावतने नानावराछा दक्षिणी फळियामां रहेता अने 73 वर्षीय पेट्रोल पंपना मालिक गमन मगन पटेलनी ओळखाण आपी 50,000 ની 2,000 ની અને 500 રૂપિયાની નોટ જોઈએ છે અને તેના બદલામાં 200 રૂપિયાની નોટ આપશે જેથી મેનેજરે 50,000 ની 2,000 અને 500 રૂપિયાની નોટ આપી હતી અને બાજુમાં મારી દુકાન છે કહી હું ત્યાંથી 50,000 લઈને આવું છું એમ કહી ગઠિયો ચાલ્યો ગયો હતો। ઘટના અંગે પંપ માલિક ગમન પટેલે સરથાણા પોલીસમાં ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી। પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। સરથાણા વિસ્તારમાં આવેલા વાલક પાટિયા ખાતે ગેરકાયદેસર રીતે ચાલતા બાયોડીઝલના વેચાણ પર પોલીસે રેડ કરી હતી। પોલીસે બાયોડીઝલની સાધન સામગ્રી સહિત ડીઝલનો જથ્થો કબજે કર્યો છે। સરથાણા પોલીસને બાતમી મળી હતી કે વાલક પાટિયા ખાતે આવેલી અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલની બાજુમાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલ પંપ આવેલો છે જેમાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું વેચાણ કરવામાં આવે છે। આ હકીકતના આધારે પોલીસે રેડ કરી બાયોડીઝલના વેચાણનો પર્દાફાશ કર્યો હતો। પોલીસે મામલતદાર કચેરીના કર્મચારીઓ સાથે આ રેડ કરી હતી। પોલીસે ત્યાંથી 10-12 ડીઝલના કેરબા પંપ સહિત અન્ય સાધન સામગ્રી કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે। પાંડેસરા ખાતે આવેલી સાંઈબાબા સોસાયટીમાં સવારે 1 બંધ મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો। ઘરની બહાર ધુમાડા નીકળતા જ આજુબાજુના રહીશો દોડીને બહાર આવી ગયા હતા। ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરતા લશ્કરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા। 3 માળની બિલ્ડિંગ હોવાના કારણે ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી ગણતરીના કલાકોમાં જ આગ કાબૂમાં લીધી હતી। આગના કારણે કોઈ જાનહાની કે ઈજા પહોંચી ન હતી, પરંતુ આગના કારણે ઘરવખરીનો સામાન બળીને ખાક થઈ ગયો હતો। રિંગરોડની શિવશક્તિ માર્કેટમાં 5મા માળના ટેરેસ પરથી અકસ્માતે પટકાતા ગંભીર રીતે ઘવાયેલા પાસોદરાના લેસપટ્ટીના વેપારીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું। બનાવની જાણ થતાં સલાબતપુરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી। અમરેલીના સાવરકુંડલા તાલુકાના વતની અને પાસોદરા ગામ ચેહરમાતાના મંદિર પાસે સ્વસ્તિક રેસીડન્સીમાં રહેતા વિવેકભાઈ નરેશભાઈ રામાણી તેમના પિતા સાથે લેસપટ્ટીના વ્યવસાયમાં કામ કરતા હતા। તેઓ મંગળવારે સાંજે તેમના મિત્ર સાથે રિંગરોડ ખાતે આવેલી શિવશક્તિ માર્કેટમાં માર્કેટિંગ અને ડિલિવરી માટે ગયા હતા। તેઓ તેમના મિત્ર સાથે માર્કેટના 5મા માળના ટેરેસ પર બેઠા હતા। દરમિયાન વિવેક પર કોઈ વ્યક્તિનો ફોન આવતા તેઓ ફોન પર વાત કરવામાં મશગુલ થઈ ગયા હતા। દરમિયાન બંધ પડેલી લિફ્ટની જાળીને ટેકો આપી ઊભા રહેવા જતા તેઓ લિફ્ટના પેસેજમાં 5મા માળેથી પટકાયા હતા, જેથી ગંભીર રીતે ઘવાયેલા વિવેકભાઈનું ઘટના સ્થળે જ રેરાટી ભર્યું મોત નીપજ્યું હતું। બનાવની જાણ થતાં સલાબતપુરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી। પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે। નોંધનીય છે કે વેપારી ફોન પર વાત કરવામાં મશગુલ હતા અને તેઓ લિફ્ટની જાળીને ટેકો આપી ઊભા રહેવા જતા લિફ્ટના પેસેજમાં પટકાતા મોતને ભેટ્યા હતા। 6 મહિના અગાઉ રાત્રિ લોકડાઉન દરમિયાન વેસુ વીઆઈપી રોડ પર એક કાફેમાંથી બહાર નીકળતી વખતે એક યુવક પર કરફ્યુ ભંગનો આરોપ લગાવી વાનમાં બેસાડી ચારે તરફથી ઘેરીને આધે ધડ મારી કોમામાં પહોંચાડી દેનારા ઉમરા પોલીસના કેટલાક પોલીસકર્મીઓ સામે કોર્ટે ફરિયાદ નોંધવાનો હુકમ કર્યો હતો। આ ઘટના બાદ તરત જ પોલીસકર્મી સામે પગલાં ભરવા માટે પોલીસ કમિશનર અજય તોમરને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ગુનો નહીં નોંધાતા આખરે યુવાનના પરિવારે કોર્ટનું શરણું લીધું હતું। કેસની વિગત મુજબ ફરિયાદી અંસારી કામિલનો પુત્ર સમીર 22 જૂન 2021 મિત્ર ઇમરાન શેખ, સાદ ખાન, આતિફ શેખ અને અંસારી અખ્તર સાથે વીઆઈપી રોડ પર કાફેમાંથી 9:15 વાગે બહાર નીકળ્યો હતો, ત્યારે ઉમરા પોલીસના નિતેશ ધનસુખ તથા અન્ય એક પોલીસકર્મીએ તમામને રોક્યા હતા। ફરિયાદીના પુત્ર સમીરને પોલીસે પકડીને કહ્યું કે કરફ્યુનો સમય શરૂ થાય છે, માસ્ક કેમ પહેર્યું નથી? તો સમીરે કહ્યું કે કરફ્યુ 10 વાગ્યાથી છે અને અમે હજી 9 વાગ્યા છે। આ સાંભળી પોલીસકર્મી ઉશ્કેરાયા હતા અને અમને સમય બતાવે છે એમ કહી ચાલ આજે તને બતાવું તેમ કહી પોલીસનો પાવર બતાવી સમીરને વાનમાં નાખી માર માર્યો હતો। ચાલુ વાહનમાં પણ પોલીસે ઢોર માર માર્યો હતો। સમીરના ફોનથી નિતેશ નામના પોલીસવાળાએ સમીરના મિત્રને ફોન કરી કહ્યું કે સમીર ચાલુ ગાડીમાંથી કૂદી પડ્યો છે, સિવિલ લઈ જઈએ છીએ, મગજમાં ઈજાના લીધે કોમામાં જતો રહ્યો છે। આ કેસમાં પોલીસકર્મીઓ સામે ગુનો ન નોંધાતા એડવોકેટ અજય વેલાવાલા મારફત કોર્ટ ફરિયાદ થઈ હતી।
રિંગરોડ મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટના એક વેપારી પાસેથી મહારાષ્ટ્રના ત્રણ વેપારીઓએ એક દલાલ મારફતે રૂપિયા 23.22 લાખથી વધુનો ઉધાર કાપડનો માલ ખરીદા બાદ પૈસા ન ચૂકવ્યા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે। સિટી લાઇટ સૂર્યદર્શન અપાર્ટમેન્ટમાં રહેતા અશોકભાઈ શ્યામલાલ અગ્રવાલ રિંગરોડ મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટમાં બાજારી સિલ્ક મિલ્ક નામથી કાપડની દુકાન ધરાવે છે। એક વર્ષ પહેલા વૈસુ સમર્થ સોસાયટીમાં રહેતા અને સહારા દરવાજાની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં જનક ટેક્સટાઇલ નામથી કાપડ દલાલી કરતા સંજીવ અગ્રવાલે અશોકભાઈનો સંપર્ક કર્યો હતો। સંજીવે પોતાની પાસે રાજ્ય બહાર મોટી મોટી પાર્ટીઓ છે જે તમને સમયસર પૈસા ચૂકવી આપશે, પૈસાની તમામ જવાબદારી મારી રહેશે તેમ કહી અશોકભાઈને પોતાના વિશ્વાસમાં લીધા હતા। ત્યારબાદ સંજીવ અગ્રવાલના કહેવાથી તારીખ 26/11/2020 થી 15/4/2021 દરમિયાન અશોકભાઈએ મહારાષ્ટ્રના મુંબઈ વડાલા સ્થિત પ્રભુદાનગરમાં બ્લુ ઇન્ક ટેક્સટાઇલ નામથી ધંધો કરતા કલીમ ખાન ઉર્ફે લાલ અબ્દુલ હલીમ, પરવેઝ ખાન ઉર્ફે રાજુ, તે એસપી ટેક્સટાઇલના માલિક અને અલ હુડા ટેક્સટાઇલ નામથી ધંધો કરતા કલીમ ઝબીર ખાનને રૂપિયા 23.22 લાખથી વધુનો ઉધાર કાપડનો માલ અપાવ્યો હતો। પરંતુ સમયસર પૈસા ન આવતા અશોકભાઈએ દલાલ સંજીવ અગ્રવાલ સહિતના વેપારીઓ પાસેથી પૈસાની ઉઘરાણી કરી હતી, પરંતુ આ તમામે એક સંપ થઈ અશોકભાઈને બીબસ્ત ગાળો આપી હતી અને હવે પછી પૈસાની ઉઘરાણી કરશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી પૈસા ચૂકવ્યા ન હતા। આ બનાવ સંદર્ભે અશોકભાઈએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી। પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે। શહેરના હરિપુરા વિસ્તારમાં રહેતી શિક્ષિકાએ ટ્યુલિપ બુક ફ્રી એમેઝોન પરથી મંગાવેલી બુકની ડિલિવરી માટે ગૂગલ પર સર્ચ કરી મેળવેલા કસ્ટમર કેર પર ફોન કરવા જતાં રૂપિયા 1,76,750 ને મતા ગુમાવવાનો વારો આવ્યો હતો। શહેરના હરિપુરા પીછળડી રોડ સ્થિત ભટ્ટી શેરીમાં રહેતી 33 વર્ષીય શિક્ષિકા ભાવના હિતેશ રાણાએ ઓક્ટોબર મહિનામાં પુત્રી આરાધ્યાના અભ્યાસ માટે ગૂગલ પર સર્ચ કરી ટ્યુલિપ બુક ફ્રોમ એમેઝોન પરથી બુક ઓર્ડર કરી ગૂગલ પેથી રૂપિયા 578નું પેમેન્ટ કર્યું હતું, પરંતુ બુકની ડિલિવરી મહિના હતી। નવેમ્બર મહિનામાં બીમાર પતિની સર્જરી કરાવ્યા બાદ ભાવનાએ ગૂગલ પર સર્ચ કરી એમેઝોનના કસ્ટમર કેર પર ફોન કરી બુકની ડિલિવરી હજી મળી નથી એવી વાત કરી હતી। તે દરમિયાન હિન્દીમાં વાત કરનાર ભેષાભાઈએ ગૂગલ પેથી પેમેન્ટ કર્યું છે તો તમારે પુનઃ ગૂગલ પેથી 5 રૂપિયા પેડ કરવા પડશે અને હું જે માહિતી માંગુ છું તે આપવી પડશે એમ કહી મોબાઈલ નંબર પર એક લિંક મોકલાવી હતી। લિંકમાં નામ, ગૂગલ પેમાં રજીસ્ટર મોબાઈલ નંબર અને પાસવર્ડ ફિલઅપ કરતા એક ઓટીપી આવ્યો હતો। આ ઓટીપી ભેજાબાજી મેળવી લઈ પતિના બેંક ઓફ ઇન્ડિયાના અકાઉન્ટમાંથી રૂપિયા 1,76,000 અને ત્યારબાદ રૂપિયા 750 મળી કુલ રૂપિયા 1,76,750ની મતા યશ બેંકના અકાઉન્ટમાં અને ઇલેક્ટ્રિકસિટીનું બિલ ભરપાઈ કરી તફડાવી લીધી હતી। આ અંગેના મેસેજો આવતા શિક્ષિકા ભાવનાબેને મહેધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી। પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે। વરાછામાં મંગળવારે સવારે વર્ષા સોસાયટી વિસ્તારમાં રહેતા મૂળ રાજસ્થાની પરિવારની બે નાની દીકરીઓ અચાનક બેભાન થઈ ગયા બાદ તેમને હોસ્પિટલ લઈ જવાઈ હતી, પરંતુ બંનેનું હોસ્પિટલમાં જ મોત નીપજ્યું હતું। મોતનું કારણ પોસ્ટમોર્ટમમાં પણ સ્પષ્ટ થયું ન હતું। મૂળ રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના રાજનાથ પવાર વર્ષોથી પત્ની ઉષાબેન અને સંતાનો સાથે સુરતમાં રહે છે। હાલમાં તે વરાછામાં વર્ષા સોસાયટી એક કમલ પાર્કમાં એક મકાનમાં રહેતા હતા। પરિવારમાં પત્ની ઉપરાંત 4 દીકરીઓ હતી, તેમાં 2 વર્ષની દીકરી તેનિતા અને 6 મહિનાની બાળકી તમન્ના છે। રાજનાથ પવાર ટેમ્પો ચલાવીને પરિવારનું ભરણ પોષણ કરે છે। મંગળવારે સવારે તેનિતા અને તમન્ના બંનેને વોમિટ થઈ હતી, ત્યારબાદ બંને બેભાન થઈ ગઈ હતી। ઉષાબેને રાજનાથને ઊંઘમાંથી જગાડ્યા હતા। રાજનાથ અને ઉષાબેન બંનેની સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યાંથી સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા। ત્યાં તેનિતાને ડોક્ટરે મૃત જાહેર કરી હતી। તમન્નાની સારવાર ચાલતી હતી અને થોડા સમયમાં તેનું પણ મોત નીપજ્યું હતું। મોતનું ચોક્કસ કારણ જાણવા માટે બંનેનું પોસ્ટમોર્ટમ કરાયું હતું, પરંતુ તેમાં પણ મોતનું સ્પષ્ટ કારણ જણાયું ન હતું। રાજનાથ અને ઉષાબેન બંને બાળકીઓના મૃતદેહને લઈ તેમના વતન રાજસમંદ ગયા હતા। સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના વડા ડોક્ટર ઇલિયાસ શેખે જણાવ્યું હતું કે બંને બાળકીઓના મૃતદેહમાં કોઈ શંકાસ્પદ ચિહ્નો દેખાયા આવ્યા ન હતા। બંનેના વિશેરાના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી દેવામાં આવ્યા છે, જે હાલ પેન્ડિંગ છે। તેનો રિપોર્ટ આવ્યા બાદ મોતનું ચોક્કસ કારણ જાણવા મળશે। કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે આગામી 1 જાન્યુઆરી 2022 સુરત એરપોર્ટથી વેન્ચુરા એર કનેક્ટની આંતરરાજ્ય હવાઈ સેવાનો શુભારંભ કરવામાં આવશે। સુરતથી અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને અમરેલી સુધીની હવાઈ સેવા ખુલ્લી મૂકવામાં આવશે। આંતરરાજ્ય હવાઈ સેવા પૂરી પાડનાર સુરતની એરલાઇન્સ કંપની વેન્ચુરા એર કનેક્ટ પ્રાઇવેટ લિમિટેડ 1 જાન્યુઆરી 2022 થી 9 સીટર વિમાનો વડે
સુરતથી અમદાવાદ, સુરતથી ભાવનગર, સુરતથી રાજકોટ અને સુરતથી અમરેલી આ ચાર સેક્ટર પર દૈનિક ફ્લાઇટ શરૂ કરશે. રાજ્ય સરકાર દ્વારા એરલાઇન્સ કંપની વેન્ચુરા એર કનેક્ટ સાથે રાજ્યમાં વિવિધ શહેરોને પરસ્પર હવાઈ માર્ગે જોડવા માટે કરાર કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે પ્રારંભ થનાર આ હવાઈ સેવા દુનિયામાં સૌથી સુરક્ષિત કેટેગરીમાં સામેલ એવા સેસના ગ્રાન્ડ કેરવાન દ્વારા પૂરી પાડવામાં આવશે. વેન્ચુરા દ્વારા વિમાન 9 પેસેન્જર અને 2 પાયલોટ સાથે ઉડાન ભરશે અને સેક્ટર પ્રમાણે સુરતથી ભાવનગર 30 મિનિટમાં, સુરતથી અમરેલી 45 મિનિટમાં, સુરતથી અમદાવાદ 60 મિનિટમાં અને સુરતથી રાજકોટ 60 મિનિટમાં સફર પૂર્ણ થશે. રાજ્ય સરકારના સહયોગથી શરૂ થઈ રહેલી આ ઝડપી હવાઈ સેવાનો ઇમરજન્સીના સમયે વૃદ્ધ અસક્ષમો માટે ફાયદો થશે, સાથોસાથ ઉદ્યોગો અને પ્રવાસનને પણ મોટો લાભ થશે. આ એરલાઇન્સનો તમામ વર્ગના લોકો લાભ લઈ શકે તે માટે પ્રારંભિક ધોરણે સંપૂર્ણ જાન્યુઆરી મહિના માટે તમામ સેક્ટર માટે એક સમાન રૂપિયા 1,999 ટિકિટ દર રાખવામાં આવ્યો છે. આમ નવા વર્ષે સુરતની નવી ઉડ્ડયન સેવાનો સુરતવાસીઓને લાભ મળશે. બાયોડીઝલના નામે કેમિકલ અને જ્વલનશીલથી બનેલું પ્રવાહી વેચવાના મસમોટા નેટવર્કનો ખુલાસો સુરત ઇકો સેલે કરી દીધો હતો, પરંતુ કચ્છના માજી મંત્રીના કંપનીની પુત્ર જેમાં ભાગીદાર છે તે સુરતના બાયોડીઝલ કૌભાંડીઓને કેમિકલ સપ્લાય થતું હોવાનું બહાર આવ્યા બાદ એક ભાગીદારની ધરપકડ બાદ પોલીસે તપાસ ઢીલી કરી દેતા મંત્રી પુત્ર અને બીજા 3 ભાગીદારોને આગોતરા જામીન મળી ગયા હતા. 2 ભાગીદારો મંગળવારે આગોતરા સાથે સુરત ઇકોસેલમાં હાજર રહ્યા હતા. બાયોડીઝલ કૌભાંડમાં સુરત ઇકોસેલે કચ્છના માજી મંત્રી વાસણ આહિરના પુત્રના ભાગીદાર ભાવેશ શેઠની ગત નવેમ્બર મહિનામાં કચ્છથી ધરપકડ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિક સેલ દ્વારા બાયોડીઝલ કૌભાંડ કરવામાં પકડવામાં આવ્યું હતું. પાંડેસરાનો મનીષ મારવાડી નામનો સૂત્રધાર ધરપકડ દરમિયાન તે કચ્છ અને મુંબઈના પોર્ટ પર આવતું બેઝ ઓઇલ ખરીદતો હોવાનું અને તેમાં ભેસે કરી બાયોડીઝલ તરીકે વેચતો હોવાનું કબૂલ્યું હતું. કચ્છની અરિહંત એન્ટરપ્રાઇઝમાંથી તે આ કેમિકલ ખરીદતો હોવાનું જણાવ્યું હતું. તે અરિહંત ભાવેશની ધરપકડ બાદ બીજા 4 આરોપીઓને પકડવાને લઈ પોલીસે નિષ્ક્રિયતા દાખવી હતી. પોલીસની આ ઢીલાસ વચ્ચે વાસણ આહિરના પુત્ર રણછોડ આહિર તથા બીજા 3 ભાગીદાર આગોતરા લઈ આવ્યા હતા. 4 પૈકી રમેશબાબુ હુંબર અને શંત્રી સામજી જરૂર મંગળવારે સુરત પોલીસની ઇકોસેલમાં હાજર રહ્યા હતા, જેમની ધરપકડ કરવા બાદ મુક્ત કરવામાં આવ્યા હતા. સુરતમાં કોરોનાની સાથે સાથે ઓમિક્રોનના કેસમાં પણ ઉછાળો આવી રહ્યો છે. એક જ દિવસમાં સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં 5 લોકો ઓમિક્રોન પોઝિટિવ જાહેર થયા છે. 8 જૂનમાં રહેતા 2 દર્દીઓ કોઈ પ્રકારની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવતા નથી. આ દર્દીઓના સંપર્કમાં આવનારા લોકોના ટેસ્ટ કરી રહી છે. 8 જૂનમાં 21 વર્ષીય યુવકને સામાન્ય શરીરના દુખાવા બાદ 20 ડિસેમ્બરે ટેસ્ટ કરાતા પોઝિટિવ રિપોર્ટ આવતા સેમ્પલ જીનોમ સિક્વન્સીમાં મોકલાયા હતા, જેમાં ઓમિક્રોન વેરિયન્ટ જોવા મળ્યો હતો. તેની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. જ્યારે વેસુ વિસ્તારમાં 31 વર્ષના યુવાનની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. સામાન્ય તાવ ગળામાં દુખાવા બાદ તારીખ 20 ડિસેમ્બરે ટેસ્ટમાં પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો. જ્યારે રાંદેર ઝોનમાં 18 યુએઈની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવતા એક દંપતી અને એક યુવાન પણ ઓમિક્રોન પોઝિટિવ આવ્યા છે. દંપતીની સામાન્ય ખાંસી નબળાઈ જણાતા તારીખ 21મીએ ટેસ્ટ કરાયો હતો. તારીખ 26મીએ રિપોર્ટ નેગેટિવ આવતા તેમની ખાનગી હોસ્પિટલમાંથી રજા અપાઈ છે અને હાલ કોઈ તકલીફ નથી, છતાં 7 દિવસ હોમ આઇસોલેશનમાં પણ રખાયા છે. એ જ રીતે અડાજણ પાટિયાના 41 વર્ષના રહીશીઓથી પણ પરત આવ્યા બાદ તારીખ 24મીએ પોઝિટિવ રિપોર્ટ આવ્યો હતો અને બાદમાં ઓમિક્રોન વેરિયન્ટ મળ્યો હતો. તેમણે વેક્સિનનો એકય ડોઝ લીધો નથી, જ્યારે દંપતી સહિત અન્ય 4 દર્દીએ વેક્સિનના બંને ડોઝ લીધા છે. સુરતમાં ઓમિક્રોનના એક જ દિવસમાં 5 કેસની પુષ્ટિ સાથે કેસની કુલ સંખ્યા હવે 8 થઈ છે. સુરતની ઘારી દેશ દુનિયામાં પ્રખ્યાત છે. માત્ર સુરતમાં જ તૈયાર થતી ઘારીને દેશ વિદેશમાં મોકલવામાં આવે છે. ચંદની પડવા પર ખવાતી ઘારી હવે વર્ષ દરમિયાન મીઠાઈની દુકાનોમાં મળી રહે છે. ત્યારે અડાજણ વિસ્તારમાં આવેલી એક મીઠાઈની દુકાન દ્વારા વૈશ્વિક ઓળખ ધરાવતી ઘારીને રેકોર્ડ બુકમાં સ્થાન આપવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત 19 કલાકની મહેનત સાથે 15 કિલો અને 15 ગ્રામની સૌથી મોટી અને નાની ઘારી તૈયાર કરવામાં આવી હતી. હની પાર્ક રોડ ખાતે બાબુભાઈ સ્વીટ નામની મીઠાઈની દુકાનના ઉદઘાટન પ્રસંગે વિશ્વની સૌથી મોટી 15 કિલો અને સૌથી નાની 15 ગ્રામની ઘારી બનાવાઈ હતી. તેઓ 87 વર્ષથી મીઠાઈના ધંધા સાથે સંકળાયેલા છે. તેમને મોટી ઘારી બનાવવામાં 19 કલાકનો સમય લાગ્યો હતો, જેમાં 7 કિલો માવો, 2 કિલો ખાસ સાંજો, 2 કિલો બુરુ, 2.5 કિલો ડ્રાયફ્રૂટ જેમાં બદામ, પિસ્તા, અખરોટ અને એલચી ભેગી કરાઈ હતી. પરંપરાગત મીઠાઈને વિશ્વકક્ષાએ વધુ સારી રીતે પ્રમોટ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો.
दुकान द्वारा घारीनी सजावट माटे 1.5 किलो घी उमेरायो हतो। डिस्प्लेमां मुकायेली घारी साथे लोकोए सेल्फी लीधी हती। ટ્રેડિશનલિઝમ છે અમારે જીવિત રાખવું હતું, જે અત્યારે ચોકલેટ્સ ના જમાનામાં અત્યારે સ્વીટ્સ નો નાશ થઈ રહેલો છે એ અમારે પાછું કરવું હતું, એટલે અમે આ વર્લ્ડ ફેમસ ઘારી બનાવી જે અમારી 16 kg છે। આ ઘારી અમે પછી ગરીબ બાળકોને આપશું જે ખાઈ નથી શકતા, જેમની પાસે આ ચાખવા માટેનો જે રૂપીઝ હોય તે નથી હોતા, તેમને અમે આ ચાખવાનો મોકો આપીએ છીએ। અમારી શોપનું નામ બાબુભાઈ સ્વીટ્સ છે। અમારા 4 આઉટલેટ ઓલરેડી રનિંગ છે અને અત્યારે અમે લોકોએ 5મું આઉટલેટ ઓપન કર્યું છે ઇન અડાજન નિયર એલપી સવાની, યુ કેન વિઝિટ। સમાચાર સમાપ્ત કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર। જીએસટીના મુદ્દે સુરત શહેરની 170 માર્કેટોની 70,000થી વધુ દુકાનો જડબેસ લાક બંધ। 1 જાન્યુઆરીથી 5% બદલે 12% જીએસટીના અમલથી વેપારીઓમાં રોષ। જીએસટીના મુદ્દે વિરોધ કરતા લિંબાયત ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલના કારખાનેદારોની અટકાયત, કાળી પટ્ટી બાંધી સૂત્રોચ્ચાર કરી કારખાનેદારોએ વિરોધ નોંધાવ્યો હતો। પુણાની વધુ એક સોસાયટીએ જાહેર રોડ પર કચરો નાખી વિરોધ પ્રદર્શન કર્યું। ડોર ટુ ડોર કચરાના કલેક્શનથી કામગીરીમાં કોન્ટ્રાક્ટરનું મનસ્વી વલણ। સિંગણપોરમાં ખાનગી માલિકીના પ્લોટમાં પાથરના પાથરી પેટ્યું રહેતા માર્કેટે મનપાએ સીલ કર્યું। રિંગ રોડ નીચે ગટરનો ખાડો કરી માત્ર પેચવર્ક કરાયું, રસ્તો બેસી જતા કપચી ભરેલી ટ્રક ફસાતા તંત્રની પોલ ખુલી। અને સુરત શહેરમાં 31st ને લઈ પોલીસે કડક પેટ્રોલિંગ શરૂ કર્યું। રાત્રિના 11 વાગ્યા પછી રોડ પર ઉજવણી કરતા લોકો સામે પોલીસ કાર્યવાહી કરાશે। આ સાથે સુરત ચેનલના સમાચાર સમાપ્ત થાય છે। નમસ્કાર।